प्रणाम विद्यार्थी मित्रों, माधव विद्या संकुल ऑनलाइन टीचिंग में आप सौनु हार्दिक स्वागत है। धोरण 9 विषय गणित प्रकरण नंबर 14 आंकड़ाशास्त्र अने एमा भाग नंबर 7। तो विद्यार्थी मित्रों, गया पीरियड में आपने लंब आलेख स्तंभ आलेख एम स्तंभ आलेख बे प्रकारना एक असमान पहोळाईवाला स्तंभ आलेख अने समान पहोळाईवाला स्तंभ आलेख उपरांत आवृत्ति बहुकोण एना विषे समझूती मेळवी एटले के अभ्यास कर्यो। हवे आज आगळ स्वाध्याय 14.3 एना प्रश्नों अभ्यास करीशुं। बराबर छे? तो स्वाध्याय 14.3 एमां प्रश्न नंबर 1 रकम बराबर ध्यानथी समजीए तो कोई एक संस्था द्वारा पंदर थी 44 वर्षों में कौशमा लिखी वर्षों में वच्चे वयवाड़ी स्त्री की मांदगी और मृत्युना कारणों शोधवा माटे करवामा आवेल विश्वव्यापी सर्वेक्षण ना नीचे प्रमाणेना आंकड़ा मळ्या हता। टकावारी में आपेलू है, परसेंटेज में आप्यू है। बराबर है? परसेंटेज हो तो सरल पड़े इतला माटे कोष्टक कंईक आ रीते है। आ माहिती मेळवेली है, आपणे खाली ध्यान राखवानुं है। तो एमां नंबर 1 कारण है प्रजनन स्वास्थ्य स्थिति, एना कारण 31.8% स्त्रीओ मृत्यु पामी है। बीजो नंबर छे ज्ञानतंतु संगत मनोविकार, ए कारण थी 25.4% स्त्रीओ मृत्यु पामी। त्रण नंबर इजाओना कारण 12.4% स्त्रीओ नु मृत्यु थयु। पछी हृदय अने रक्तवाहिका तंत्रनी स्थितिना कारण 4.3% स्त्रीओ मृत्यु पामी। श्वसन तंत्रनी स्थिति ए कारण थी 4.1% स्त्रीओनु मृत्यु थयु। उपरांत आ सिवायना अन्य कारणों थी मृत्यु पामी होय एना टका छे 22.0। बराबर? तो आ माहिती छे अने एना उपरथी आपणे आ प्रश्नना जवाब आपवाना छे। तो सौथी पहेलो प्रश्न, आपेली माहितीनी आलेखात्मक रजूआत करो। एक नंबर। बीजो नंबर प्रश्न नंबर 2, विश्वमां स्त्रीओनी मांदगी अने मृत्यु माटे क्यूँ परिबळ सौथी वधु कारणभूत छे? अने त्रण नंबर, तमारा शिक्षकनी मददथी उपर नंबर प्रश्न नंबर 2 दर्शाव्या सिवाय ना अन्य मुख्य 2 परिबळों शोधवानो प्रयत्न करो। बराबर छे? तो अहीं आपणे बराबर ध्यानथी जोईए तो गया पीरियडमां आपणे समजाव्युं हतुं आलेखना प्रकार। अहीं आपणने आलेखात्मक रजूआत ज कह्युं छे, कयो आलेख दोरो एवुं कह्युं नथी। परंतु कारणो छे एने चल तरीके लई लईए तो लंब आलेख दोरी शकाय। बराबर? एटले हवे बराबर ध्यानथी जोजो, 15 वर्ष थी 44 वर्ष वच्चेनी वयवाळी वय एटले उमर स्त्रीनी मांदगी अने मृत्युना कारणों। बराबर? तो आ जे लंब आलेख छे एमां एक्स अक्ष उपर आपणे
कारणों लीए छे वाय अक्ष पर आवृत्ति लीए छे एटले के टकावारी आपेली छे ए बराबर। हवे दरेक चल माटे एक स्तंभ अने बे स्तंभनी वच्चे सरखी जग्या छोड़िए छे तो प्रथम स्तंभ छे एना माटे प्रथम कारण बीजू कारण त्रीजू चौथू पांचमू अने छठ्ठू छ कारणनू जे कोष्टक कोष्टकमां दर्शावेला हता ए छ स्तंभ आ रीते बनाया बराबर अने एनी ऊंचाई टकावारी आपी छे ए प्रमाणे लेवानी बराबर। वाय अक्षनी वात करिए तो वाय अक्ष पर आपणे स्त्रीनो मृत्युदर टकामां आप्यो छे ए लईए छे बराबर। हवे थोड़ुंक ध्यान करिए तो टका छे ए 26 थी वधारे नथी एटले आपणे आलेखनी अंदर सॉरी 34 થી વધારે નથી એટલે આપણે આટલે સુધી ટકાવારી દર્શાવીએ તો પણ ચાલે બરાબર। હવે બરાબર ધ્યાન કરો તો પ્રથમ છે પ્રજનન સ્વાસ્થ્ય સિદ્ધિ માટે મૃત્યુદર કેટલો છે 31.8% એટલે અહીંયા પ્રમાણમાં આપણે વાયક ઉપર 1 સેન્ટીમીટર બરાબર 2% લઈએ છીએ બરાબર। શરૂઆત જુઓ 2 થી ચાલુ થાય છે 2 થી 4 એટલે 2 સેન્ટીમીટર થયું 4 થી 6 એટલે એ પણ 2 સેન્ટીમીટર પ્રમાણમાપ આને કહેવાય બરાબર। 0 થી 2 એટલે કે 2%, 2 થી 4 એટલે 2%, 4 થી 6 એટલે 2%, ટૂંકમાં 1 સેન્ટીમીટર બરાબર 2% કહેવાય મૃત્યુદર। હવે પ્રથમ છે સ્તંભ એની ટકાવારી 31.8 આપેલી છે એટલે અહીંયા આગળ 31.8 એટલે થાય 32 થી સામાન્ય થોડું નીચે બરાબર। બીજા સ્તંભની વાત કરીએ તો રકમમાં જુઓ જ્ઞાનતંતુ સંગત મનોવિકાર 25.4% છે તો અહીંયા આગળ 25.4% એટલે 24 અને 26ની બરાબર વચ્ચે અને પછી 4% એટલે 25 વચ્ચે આવે અને થોડુંક ઉપર લઈ લો એટલે આટલે આગળ મળી જાય। આ લાઈનને બરાબર ખેંચી લો તમે તોય ખબર પડે બરાબર આવી રીતે આવે। પછી ત્રીજા નંબરનો સ્તંભ છે એના માટે ઈજાથી મૃત્યુ પામી હોય એવી સ્ત્રીઓ 12.4% છે બરાબર। તો ત્રીજા નંબરનો સ્તંભ જોવાનો તો 12.4% એટલે એક નાનો સ્તંભ નાનું ખાનું છે એના માટે 0.4% સમજવાનું બરાબર। એટલે અહીંયા તમને ચોખ્ખું દેખાશે કે આ 12 છે બરાબર અને એક નાનું ખાનું બરાબર 0.4% થાય એવી રીતે 5 ખાના છે તો 0.8 0.12 0.16 અને 2 એટલે કે ટકાવારી 2 હતી એ પૂરેપૂરી થઈ જાય એક ખાનું બરાબર 0.4 સમજવાનું એટલે 12.4% છે એટલે અહીંયા આગળ આલેખમાં આપણે આટલે સુધી ઊંચાઈ મેળવવાની બરાબર। ત્રીજો સ્તંભ હવે ચોથો સ્તંભ હૃદય અને રક્તવાહિકા તંત્રની સ્થિતિ 4.3% છે બરાબર। તો 4 અહીંયા છે ઉપર 0.3% કહ્યું છે એટલે જે નાનું ખાનું છે એના 4 ભાગ કરવાના એમાંથી 3 ભાગ લઈ લેવાના ખ્યાલ આવ્યો। આ 4 છે અને પછી આ 4.4 છે મેઇન લાઈન છે તો થોડું સામાન્ય નીચે એટલે કે નાનું ખાનું છે એના 4 ભાગ કરો તો એમાંથી 1 કાપો નીચે જતા રહો એટલે 4.3% કહેવાય બરાબર। એના પછી આ હૃદય અને રક્તવાહિકા તંત્રની સ્થિતિ એના પછીનો સ્તંભ 5 નંબરનો શ્વસન તંત્રની સ્થિતિ 4.1%। તો અહીંયા શ્વસન તંત્ર માટે બીજો સ્તંભ છે બરાબર આ શ્વસન તંત્ર માટેનો છે બરાબર અને અહીંયા 4 અને પછી જે કહ્યું એ પ્રમાણે જે નાનું ખાનું છે એના 4 ભાગ પાડવાના અને નીચેથી પ્રથમ ભાગ લઈ લેવાનો એટલે 4.1%
कहवाय। हवे बाकी रह्यो अन्य कारणों, छेल्लो प्रश्न, एनी टकावारी केटली छे? 22% छे। तो 22 तो आपणा आलेखनी अंदर ज आवी जशे, देखाय छे अहींया आ 22 वाली लाइन छे, त्यां सुधी आपणे सम ऊंचो लई जवानो। तो आ छेल्लो आलेख छे अथवा छेल्लो सम छे ए आवी रीते बने, बराबर। आ छेल्लो सम 22 सुधी। तो टूंकमां आ लंब आलेख छे ने आवी रीते दोराय, बराबर। हवे एनो जवाब, बे नंबर प्रश्न, एक हतो आलेख दोरो एटले आलेख पती गयो। बीजा नंबरनो प्रश्न, विश्वमां स्त्रीओनी मांदगी अने मृत्यु माटेनुं सौथी वधु कारणभूत परिबळ प्रजनन स्वास्थ्य स्थिति छे, कारण के एमां टकावारी सौथी वधारे छे, जोई लो, बराबर। जे स्तंभ सौथी ऊँचो देखाय तो पहेलो स्तंभ छे, अने एनुं कारण छे प्रजनन स्वास्थ्य स्थिति, बराबर। एना कारणे मृत्यु दर वधारे होय छे। पछी अन्य मुख्य बे परिबळों में अपूरतुं पोषण अने जरूरी स्वास्थ्य सेवाओनो अभाव ने गणी शकाय। आपणे आपणी रीते बीजा कारणों आपणी आसपास देखाता होय एवा रजू करी शकाय। उदाहरण तरीके हेल्थ माटे जागृतिनो अभाव एवुं कही शकाय, के तंदुरस्ती माटे ઘણા લોકો એવા છે કે એ લોકોને તંદુરસ્ત કઈ રીતે રહેવું એ ના ખબર પડતી હોય, બરાબર છે। હવે આ પ્રશ્ન અહીં પૂરો થયો એટલે આના પછીનો પ્રશ્ન લઈશું। પ્રશ્ન નંબર 2, ભારતીય સમાજના વિવિધ વિભાગોમાં 1000 છોકરાઓ દીઠ છોકરીઓની સંખ્યાઓની લગભગ 10 ગણિતની નજીક, એટલે કે પૂર્ણાંક સંખ્યામાં આવે, 10 ગુણાકાર કરીને જે આવે એટલે છેલ્લે 0 આવે, બરાબર, એવી રીતે માહિતી લીધેલી છે। તો અહીંયા વિભાગ આપેલા છે, બરાબર। થોડુંક ધ્યાન કરીએ તો અહીંયા પણ પ્રથમ જેવું જ રકમ છે, અનુસૂચિત જનજાતિ એના માટે 940,000 છોકરા દીધી, એટલે કે 1000 છોકરાઓ હોય તો એની સામે 940 છોકરીઓ છે, ક્યારે? અનુસૂચિત જાતિમાં। પછી અનુસૂચિત જનજાતિ એમાં 1000 છોકરાઓની સામે 970 છોકરીઓ છે, બિન અનુસૂચિત અને અનુસૂચિત જાતિ તો એમાં 920 છોકરીઓ છે। આ બધી છોકરીઓની સંખ્યા છે, સામે છોકરાઓની સંખ્યા ફિક્સ છે 1000, બરાબર। પછાત જિલ્લાઓ તો એમાં 950 છે છોકરીઓની સંખ્યા, પછી બિન પછાત જિલ્લાઓ એમાં 920, ગામ એટલે કે ગામડા હોય ત્યાં 930 અને શહેર છે ત્યાં 910। હવે એમ જોવા જઈએ તો એજ્યુકેશન જ્યાં સૌથી વધારે છે ત્યાં છોકરીઓની સંખ્યાનો રેશિયો સૌથી ઓછો છે, બરાબર। હવે ઉપરયુક્ત માહિતીના આધારે લંબ આલેખ દોરો અને પ્રશ્ન નંબર 2, આલેખ પરથી કયા તારણ કાઢી શકાય તેની વર્ગમાં ચર્ચા કરો। એ મેં એક તારણ તો કહી દીધું કે શહેરમાં મોટાભાગે વધારે ભણેલા લોકો રહેતા હોય એવી જગ્યાએ છોકરીઓની સંખ્યા છોકરાઓની સરખામણીએ ઓછી છે એવું કહી શકાય, બરાબર। જ્યારે અનુસૂચિત જનજાતિ બીજા નંબરનો જે વિકલ્પ છે, બરાબર, એમાં છોકરીઓની સંખ્યાનો રેશિયો બીજા બધા કરતાં વધારે છે, એટલે કે અનુસૂચિત જનજાતિ એસટી કહેવાય, જેમાં ઓછા લોકો ભણેલા હોય તેમ છતાં પણ ત્યાં છોકરીઓની સંખ્યાનો રેશિયો બીજાની સરખામણીમાં એટલે કે શહેરની સરખામણીમાં વધારે છે, બરાબર, એવું કહી શકાય તારણ ઉપર। હવે આલેખ દોરવાનો છે તો આલેખમાં ધ્યાન રાખવાનું કે આ બધા વારાફરતી લંબ આલેખમાં સ્તંભ બનાવી દેવાના, બરાબર, જે આગળના પ્રશ્નમાં દોર્યું એ જ રીતે, અને એની ઊંચાઈ તો ઊંચાઈ છે અહીંયા દેખાય છે એટલે સુધી લઈ જવાની। હાઈએસ્ટ ઊંચાઈ 970 છે એટલે આપણે 970 સમાવેશ થાય એવી રીતે આલેખ બનાવવાનો, બરાબર। તો હવે આલેખ તરફ જઈએ, એક શખ્સ ઉપર મેં કહ્યું એ પ્રમાણે એક
एक बे त्रण चार पांच छ अने सात सम बनाई देवाना बराबर एटले के सातना कारणों शू लीए थे तो विभाग आपेलो छे ये आ विभाग छे बराबर एक्स अक्ष पर विभाग लीए छे अने वाय अक्ष पर आवृत्ति लीए छे एटले के स्त्रीओनी संख्या अथवा छोकरीओनी संख्या बराबर। तो अहीं बाजू में आ रीते लखवानुं हजार छोकराओ दीठ छोकरीओनी संख्या बराबर। शुं करीए छे तो अहीं पहेलुं अवलोकन जो तो जीरो थी पचास देखाय छे वाय अक्ष पर बराबर। एटले एनो अर्थ ए थयो के वाय अक्ष पर प्रमाण माप एक सेंटीमीटर बराबर पचास स्त्रीओ बराबर एटले के छोकरीओ एवं कही शकाय। हवे आलेख में प्रथम छे स्तंभ अने बीजो स्तंभ छे एवी रीते दरेक बे स्तंभनी वच्चे समान जग्या राखवानी एटले के पहेलू एक सेंटीमीटरनू खानू खाली राखवानू बीजामां स्तंभ मूकवानो त्रीजू खाली चौथामां स्तंभ पांचमू खाली छठ्ठामां स्तंभ एवी रीते एक खानू छोड़ीने एक स्तंभ मूकवानो अने दरेक स्तंभनी पहोळाई सरखी छे अने बाकी रहेती वच्चेनी जग्या पण सरखी छे बे स्तंभ वच्चेनी जग्या बराबर। હવે પ્રથમ છે સ્તંભ અનુસૂચિત જનજાતિ એનો સ્તંભ 940 સુધી ઉપર લઈ જવાનો બરાબર। તો એ આલેખમાં બતાવી દઉં છું એટલે ખ્યાલ આવી જશે। અહીં ચોખ્ખું દેખાય છે 900 થી 950વાળા સ્તંભમાં નાનો એક સ્તંભ એટલે 910 920 930 ને 940 થઈ ગયું। એ જ રીતે બીજો સ્તંભ છે એમાં 970 છે તો 950 પછી 960 અને 970 બરાબર બે નાના ખાના ઉપર જવાનું। એ જ રીતે ત્રીજો સ્તંભ છે એમાં 900ની ઉપર બે ખાના છે એટલે કે 920 સંખ્યા કહેવાય અને ચોથો સ્તંભ છે એમાં 950 છે બરાબર। પછી પાંચમો સ્તંભ 950થી 30 ઓછું એટલે કે 920 છે પછી 930 છે એવી રીતે સ્તંભ છે અને 910 છે આ છેલ્લો વિકલ્પ હતો શહેરના હજાર છોકરાઓની સરખામણીમાં છોકરીઓની સંખ્યા 910 હતી તે એટલે કે આ 900ની લાઇન છે અને એની ઉપર એક ખાનું એટલે 910 થઈ જાય નાનું એક ખાનું બરાબર 10 છોકરીઓ કહેવાય બરાબર કારણ કે એક સેન્ટીમીટર બરાબર 50 છોકરીઓ આપણે પ્રમાણ માપ લીધેલું છે। તો આ લેખ પણ પૂરો થયો પ્રશ્ન પૂરો થયો એના પછી પ્રશ્ન નંબર 3 એક રાજ્યની વિધાનસભાની ચૂંટણીમાં જુદા જુદા રાજકીય પક્ષોએ જીતેલી બેઠકો માટે મતદાનનું પરિણામ નીચે મુજબ છે। હવે રાજકીય પક્ષો એના નામ મોટા હોઈ શકે પણ અહીંયા આગળ આપણને સરળતા માટે એ બી સી ડી ઈ એફ એવી રીતે નામ આપ્યા છે રાજકીય પક્ષના બરાબર અને દરેકે દરેક પક્ષે જીતેલી બેઠકો કઈ છે તો રાજકીય પક્ષ એ છે એણે 75 બેઠકો જીતી બી છે એણે 55 એવી રીતે આપણને આપેલું છે। તો હવે અહીંયા પણ લંબ આલેખ બની જશે કારણ કે રાજકીય પક્ષો છે એ ચલ તરીકે છે જેમાં સંખ્યાઓ નથી બરાબર। આગળ પ્રશ્ન 1 મતદાનના પરિણામને દર્શાવતો એક લંબ આલેખ દોરો એટલે આપણે લંબ આલેખ દોરવાનો કયો રાજકીય પક્ષ સૌથી વધુ બેઠકો જીત્યો તો એ આપણે આલેખ ઉપરથી નક્કી કરીશું। હવે એક્સ અક્ષ ઉપર લેવાનું છે રાજકીય પક્ષો બરાબર એટલે આપણે એક્સ અક્ષ ઉપર રાજકીય પક્ષો લઈ લેવાનું અને એના નામ લખી દેવાના એ બી સી ડી ઈ એફ બરાબર। હવે વાય અક્ષ ઉપર તો જીતેલી બેઠકો બેઠકો માટેનું પ્રમાણ માપ બરાબર તો સૌથી વધુમાં વધુ 75 બેઠક છે એટલે આપણે 80 બેઠક સુધી અહીંયા દર્શાવીએ છીએ વાય અક્ષ પર બરાબર। હવે પ્રથમ રાજકીય પક્ષ છે એણે 75 બેઠકો જીતેલી છે બરાબર અહીંયા આગળ નાનું એક ખાનું બરાબર એક બેઠક કહેવાય અને એક સેન્ટીમીટર બરાબર 5 બેઠક વાય અક્ષ ઉપર પ્રમાણમાં આ 75 પછી જુઓ તો 76 77 78 79 80 ખબર પડી એવી રીતે 5 ખાના થાય।
पछी बीजो पक्ष छे एमां बी 55 बैठको छे, त्रीजो पक्ष छे सी एमां 37 बैठको छे, एटले 35 नी उपर बे खाना नाना आवे बराबर। पछी सी पछी डी छे एमां 30 मां एक ओछू छे एटले के 29 बैठको कहेवाय बराबर। एज रीते ई छे એમાં માત્ર 10 બેઠકો મળે છે અને બાકી રહ્યું છેલ્લે એફ, તો એમાં 35ની ઉપર બે ખાના એટલે કે 37 બેઠકો છે બરાબર। તો આવી રીતે આપણે આલેખ બનાવી શકીએ અને અહીંયા માત્ર આપણને આલેખ બનાવવાનું કહ્યું છે। ઉપરાંત કયો રાજકીય પક્ષ સૌથી વધુ બેઠકો જીત્યો તો એ આપણને ચોખ્ખું દેખાય છે કે રાજકીય પક્ષ એ છે એ સૌથી વધુ એટલે કે 75 બેઠકો જીતેલ છે। અને આલેખમાં જોઈએ તો પણ ખબર પડે એમ છે કે સૌથી મોટો સમ છે એ પ્રથમ નંબરનો સમ છે બરાબર। એટલે રાજકીય પક્ષ એ સૌથી વધુ 75 બેઠકો જીતેલ છે। એટલે પ્રશ્નનો જવાબ પૂરો થયો। આજનું લેસન સ્વાધ્યાય 14.3 અને પ્રશ્ન નંબર 1, 2, 3 આ પ્રશ્નો છે આલેખના છે, એટલે આલેખ પોથીમાં દોરશો લખશો તો પણ ચાલશે, ગણિતની નોટમાં ના લખો એની જગ્યાએ સીધું આલેખ પોથીમાં દોરી દેવું અને લખી દેવું બરાબર। હવે પછીના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી પ્રણામ, અસ્તુ।